અમુ રવિદાસ ના સંત રવિદાસજી ના પૂરા રે કોંડલીઓ ખેલાડો થોડી વાર ટીમલી રમીએ રમો પણ કોઈને નુકસાન ના થાય એવી રીતે જેને રમીએ અહીંયા થોડી વાર અહીંયા રમી લેજો થોડી વાર પછી હું કહું એટલે બેસી જવાનું થોડું કુંડાળું થોડી મજા કરીએ ગુરુજી આપણા આંગણે આવ્યા છે થોડી જગ્યા કરી આપી હવે નથી તારી હાજરી એ મન વિહરતી નથી એ તારી ઓખો તારી માંજરી ટીમલી રમવાની છે ભાઈ ખાલી ઊભું ન રહેવાનું અમુ કાકા બાપાના પેલા કોણ કોંડલીઓ ખેલાડો